હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાલક પનીર વિધાઉટ ઓઇલ. સો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. ઓકે, આપણે ઓઇલ આમાં નથી મૂકતા, પેન ચલાવી દીધું છે અને તમે જોઈ શકો છો ઓઇલ આપણે મૂક્યું નથી, નોનસ્ટિક પેનમાં મૂક્યું છું એટલે ઓઇલની જરૂર પણ નહીં પડે. હવે પેન ગરમ થાય એટલે આપણે જીરું અને તજ, લવિંગ, તમાલપત્ર હવે પેન ગરમ થયું છે એટલે જરા આપણે જીરું નાખી દઈશું. બહુ ઝાઝી ક્વોન્ટિટીમાં આપણે નથી કરતા. અને હવે તમાલપત્ર અને તજ, લવિંગ તો એના માટે મેં અહીંયા ટમેટોની પેસ્ટ લઈ લીધી છે. ટમેટો ક્રશ કરી નાખ્યા છે અને આ છે આદુ મરચાંની પેસ્ટ. ઓનિયન ગાર્લિક હું એવોઇડ કરું છું, તમને પસંદ હોય તો તમે નાખજો. આ છે કાજુનો પાવડર અને આ પાલકને મેં ક્રશ કરી લીધી છે અને આ પનીરને મેં સ્લાઈસ કરી લીધું છે. હવે મને લાગે છે કે આપણે જીરું શેકાઈ ગયું છે. તમે જોઈ શકો છો તેલ નથી આમાં, પણ નોનસ્ટિક લીધું છે એટલે હવે આ હું ટમેટોની પેસ્ટ પહેલાં નાખી દઉં છું. અને 3 ચમચી જેવી મેં નાખી છે ટમેટોની પેસ્ટ. હવે હું આદુ મરચાંની પેસ્ટ નાખી દઉં છું, એબાઉટ અ સ્પૂન. થોડી વધારે ટમેટાની પેસ્ટ નાખી દઉં છું. અને હવે કાજુનો પાવડર છે એ નાખી દઉં છું અને મસાલા પણ. કાજુની પેસ્ટ પાવડર એબાઉટ બે સ્પૂન જેટલો હતો. હવે આપણે સોલ્ટ નાખી દઈશું. સોલ્ટ એબાઉટ હાફ અ સ્પૂન. એટલે સોલ્ટ નાખીએ ને એટલે તેલ છૂટે ટમેટામાંથી. થોડું વધારે ગરમ થવા દો એટલે તેલ છૂટે. હવે મેં આજે સ્પિનચ ક્રશ કરી રાખી છે ને એ નાખું છું. પીનટ બોલાઈ જાય છે ને.
અને હવે જરા વાર માટે હું ઢાંકી દઉં છું, એટલે સ્પિનચ બરોબર થઈ જશે, વાંધો નહીં આવે બધું, એટલે જરા ચડી જાય. હવે આપણે જોઈએ છે આપણી સ્પિનચનું શું. જુઓ, સ્પિનચનું નેચરલ ઓઇલ છૂટું પડી ગયું છે. હવે આપણે સોલ્ટ તો પહેલાં નાખી દીધું હતું. હવે આપણે મસાલા નાખશું. એબાઉટ હાફ સ્પૂન લાલ મરચું, એબાઉટ હાફ સ્પૂન હળદર અને ધાણા જીરું હાફ સ્પૂન. પનીરમાં પ્રોટીન હોય છે એટલે આપણે પનીર બરોબર છે. અને કાજુ આપણે ખાલી 2 ચમચી નાખ્યું છે. અને નટ્સમાં પણ પ્રોટીન હોય છે. અને તેલ બિલકુલ આપણે યુઝ નથી કર્યું, નથી બટર કે તેલ યુઝ કર્યું આમાં. અને હવે તમે જોઈ શકો છો આપણે જરાક પાણીની જરૂર છે. ટમેટોનું થોડુંક પાણી હતું એ નાખું છું. મસાલા મિક્સ થઈ જાય એટલા માટે પાણી નાખવાની જરૂર હતી. હવે તમને લાગે છે કે આમાં તેલ છે કે નથી, તમે આ રીતે ટ્રાય કરજો. જો, કારણ કે વનસ્પતિમાં પોતાનું આપણે વેજીટેબલ ઓઇલ ખાઈએ જ છીએ, એટલે વનસ્પતિમાં પોતાનું નેચરલ જે ઓઇલ હોય છે ને એ તમે ધીમા તાપે આ રીતે કૂક કરો ને એટલે છૂટું પડે છે. એટલે જરૂર નહીં. જો કેટલું શાઇની ને કેવું સરસ લાગે છે. ને હવે આપણી પાલક ચડી ગઈ છે એટલે આપણે પનીર પણ નાખી દઈએ છીએ. આ છે આપણું પાલક પનીર રેડી. પાલક પનીર વિધાઉટ ઓઇલ. તમે ટ્રાય કરી જોજો ઘરે આ રીતે બનાવીને. અને ટેસ્ટમાં પણ કંઈ ફરક નથી પડતો, ટેસ્ટ પણ સરસ લાગે છે. ઘણા લોકોને શાકમાં તેલ નીતરતું હોય તો જ ગમે છે, પણ મને જુઓ જી, હવે તમે જુઓ આપણું શાક કેવું લાગે છે. So if you like this recipe, please try it at home. Please like, share and subscribe my channel. Thank you for watching. I'll see you next time.